હાવ ફાર સાવ સરળ છે, એક જ પ્રકારની રચના વપરાય છે. હાવ ફાર જેટલું તો એકય સહેલું નથી એમ કહી શકાય. અંતર બતાવવા નહીં, અંતર જાણવા લખાય ને, અંતર જાણવા. અને જવાબમાં અંતર બતાવવા આ વપરાય જવાબ. વાક્ય રચના એક જ સરખી છે મિત્રો. એની રચના એક જ સરખી છે. કેવી? હાવ ફાર પ્લસ પ્રશ્નાર્થ. ટુ બી નું રૂપ હોઈ શકે, ટુ બી, ટેન્સ, ટેન્સીસ, મોડલ્સ, જે કંઈ હોય તે આ બધું આવે એમાં. એનું પ્રશ્નાર્થ. તારું ઘર કેટલું દૂર છે? તો હાવ ફાર ઇઝ યોર હાઉસ. અહીંયા ઇઝ એટલા માટે આવ્યું, તારું ઘર એક વચન છે. ઘણા બધા ઘરોની વાત હોય તો હાવ ફાર આર યોર હાઉસીઝ. તેના ઘરો કેટલા દૂર છે? તારાઓ કેટલા દૂર છે? તો હાવ ફાર આર સ્ટાર્સ. તારાઓ કેટલા દૂર છે? તમે દરરોજ કેટલે દૂર જાઓ છો? હાવ ફાર ડુ યુ ગો ડેઈલી. તેણી દરરોજ કેટલી દૂર જાય છે? તેણી. તો હાવ ફાર ડઝ શી ગો ડેઈલી. વોકિંગમાં જાય છે તો તેણી દરરોજ કેટલે દૂર જાય છે? હાવ ફાર તેણી દરરોજ કેટલે દૂર જાય છે. તમે દરરોજ કેટલે દૂર સુધી જઈ શકો છો? તમે દરરોજ અથવા તમે કેટલે દૂર જઈ શકશો? હાવ ફાર કેન યુ ગો. કાંઈ ફેર નથી પડતો મિત્રો. કોઈ પણ કાળ લખી શકો, વર્તમાન, ભૂતકાળ, ભવિષ્ય, સાદા, ચાલુ, પૂર્ણ, મોડેલ્સનું કોઈ પણ લખી શકો. ટુ બીના વાક્યથી પણ બની શકે. ડઝન્ટ મેક એની સેન્સ. હાવ ફાર અંતર બતાવવાનું છે. હવે અંતર કેવી રીતે બતાવે? અંતર કિલોમીટરથી બતાવે, 10 કિલોમીટર્સ, ફ્યુ કિલોમીટર્સ. ફૂટથી નહીં બતાવે. હાવ ફાર આર યુ નાવ. તમે અત્યારે કેટલેક દૂર છો? આઈ એમ 1 કિલોમીટર ફાર, 2 કિલોમીટર ફાર. આઈ એમ વેરી નિયર. નજીક જ છું. વેઇટ ફોર ફ્યુ મિનિટ્સ. થોડી રાહ જો, આવું જ છું. તો એમ પણ કહી શકાય. હાવ ફાર આર સ્ટાર્સ. તારાઓ કેટલે દૂર છે? દે આર સો ફાર, વેરી ફાર, ખૂબ દૂર છે. નજીક છે તો વેરી નિયર. કિલોમીટર, ફૂટ, મીટર, પ્રકાશ વર્ષ, લાઇટ યર. આવા કોઈ પણ પ્રશ્નથી, આવા કોઈ પણ શબ્દથી જવાબ આપી શકાય. ચાલો તૈયાર છે એ લઈ લઈએ. હવે બે સ્થળ વચ્ચે અંતર જાણવા માટે હાવ ફારથી પ્રશ્ન પૂછાય. રચના સિમ્પલ છે. હાવ ફાર પછી કાળ મુજબ કે ટુ બીના રૂપ મુજબ પ્રશ્નાર્થ. હાવ ફાર ક્યારેય કર્મ તરીકે હોતું નથી. એટલે હાવ ફાર છે એ પ્રશ્નાર્થમાં કોઈ ભાગ ભજવતું નથી. પાછળનું વાક્ય પ્રશ્નાર્થ. આગળ કેટલું દૂર જાણવા માટે હાવ ફાર લગાડી દો. હાવ ફાર હેલ્પિંગ વાક્ય જોઈએ. હાવ ફાર આર સ્ટાર્સ. તારાઓ કેટલે દૂર છે? હાવ ફાર આર વર્કર્સ વર્કિંગ. જો વર્કર્સની આગળ આર, પાછળ આઈએનજી, ચાલુ વર્તમાન છે. કામદારો કામ કરી રહ્યા છે? યસ. કામદારો ક્યાં કામ કરી રહ્યા છે? તો વેર આર વર્કર્સ વર્કિંગ. કામદારો કેવી રીતે, મજૂરો કેવી રીતે કામ કરી રહ્યા છે? તો હાવ આર વર્કર્સ વર્કિંગ. શા માટે કામ કરી રહ્યા છો? તો વાય આર વર્કર્સ વર્કિંગ. અને કેટલે દૂર કામ કરી રહ્યા છે? તો હાવ ફાર આર વર્કર્સ વર્કિંગ. કેટલા? તો પછી હાવ મેની વર્કર્સ ભેગું આવી જાય. હાવ ફાર કેન યુ વોક. તમે કેટલે દૂર ચાલી શકો છો? હાવ ફાર કુડ ધ ટાઇટેનિક રીચ બિફોર ઇટ સેન્ક. બહુ મજાનું વાક્ય છે કે ટાઇટેનિક ડૂબ્યું તે પહેલાં કેટલે દૂર જઈ શક્યું હતું? તો હાવ ફાર કુડ ધ ટાઇટેનિક રીચ બિફોર ઇટ સેન્ક. હાવ ફાર ડુ યુ લીવ. તમે કેટલે દૂર રહ્યો છો ભાઈ? હાવ ફાર હેઝ હી થ્રોન એ બોલ. એણે કેટલે દૂર દડો ઘા કરી દીધો, ફેંકી દીધો છે. હાવ ફાર હેઝ યોર અંકલ સ્ટાર્ટેડ હિઝ ફેક્ટરી. તમારા કાકાએ કેટલે દૂર ફેક્ટરી ચાલુ કરી છે? 2 કિલોમીટર્સ ફાર. હાવ ફાર ઇઝ એન્જલ ક્લાસ ફ્રોમ હિયર. અહીંથી એન્જલ ક્લાસ કેટલો દૂર છે? વેરી નિયર, ફ્યુ સ્ટેપ્સ. હાવ ફાર ઇઝ યોર હોમ. તારું ઘર કેટલું દૂર છે? અને એમાં હાવ ફાર વોઝ ધ સી. સમુદ્ર કેટલો દૂર છે, હતો? હાવ ફાર વેર રોબર્સ. લૂંટારાઓ કેટલેક દૂર હતા છે? એક એક્ઝામ્પલ. હાવ ફાર વિલ ફાર્મ બી.
ખેતર કેટલે દૂર હશે. કેટલા એક્ઝામ્પલ્સ મિત્રો આપ્યા તમને. હવે જવાબ આપવાની રીત. અંતર. ફ્રોમથી નામયોગી અવયવ વપરાય પ્રશ્નના જવાબમાં, અથવા તો અંતર, વેરી ફાર, વેરી નિયર જેવા શબ્દો વાપરીને. હાઉ ફાર ઇઝ ધ સન ફ્રોમ ધ અર્થ? સૂર્ય પૃથ્વીથી કેટલો દૂર છે? તો સન ઇઝ વેરી ફાર ફ્રોમ ધ અર્થ. પૃથ્વીથી બહુ દૂર છે. હાઉ ફાર ઇઝ યોર સ્કૂલ ફ્રોમ યોર હાઉસ? તમારા ઘરેથી નિશાળ કેટલી દૂર છે? તો માય સ્કૂલ ઇઝ 1 કિલોમીટર ફાર ફ્રોમ માય હાઉસ. અથવા તો હાઉ ફાર ઇઝ ધ બસ? ધ બસ ઇઝ વેરી ફાર. ફ્રોમ હોય એવું જરૂરી નથી. લિટલ ફાર, વેરી નિયર, 2 સ્ટેપ્સ ફાર વગેરે.